સામાન્ય રીતે મોટાભાગે ગુજરાતમાં 20 જૂનથી ચોમાસાનો પ્રારંભ થતો હોય છે, પરંતુ છતાં આ વર્ષે હજુ સુધી ગુજરાતમાં મેઘરાજાનું જોઈએ તેવું ધમાકેદાર આગમન થયું નથી. રાજ્યભરમાં મોટાભાગના તાલુકાઓમાં થયેલા વરસાદ બાદ ખેડૂતોએ કરેલા વરસાદ ખેંચાતા ખેડૂતોની હાલત કફોડી બની છે. તો બીજી તરફ હજી પણ વરસાદનું આગમન ન થતા સરકાર માટે પાણીનો પ્રશ્ન પણ પેચીદો બની શકે તેવી સંભાવનાઓ છે. સૌરાષ્ટ્રના મોટાભાગના ડેમોમાં પાણીનો સ્ટોક ખાલી થવા લાગ્યો છે, ત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી મોટા બીજા નંબરના એવા ગોંડલના લીલાખા પાસે આવેલા ભાદર ડેમ હવે તળિયાઝાટક થવા લાગ્યો છે. હાલમાં ભાદર ડેમની જે જળ સપાટી છે એ 17.80 ફૂટ જેટલો પાણીનો જથ્થો છે, જેમાં 1433 MCFT જેટલો પાણીનો જથ્થો હાલમાં ઉપલબ્ધ છે. જેમાં સિંચાઈની વાત કરવામાં આવે તો ગયા વખતે આ સિઝનમાં આ વર્ષ દરમિયાન આપણે રબીના 6 પાણ તેમજ ઉનાળુ સિઝન માટે 2 પાણ આપેલા, એવી રીતે ટોટલ 6 પાણ અને વધારાના 2 પાણ એવી રીતે ટોટલ 9 પાણનું આયોજન કરેલું હતું. અને હાલમાં અત્યારે ડેમનો જે જથ્થો છે એ પીવા માટે અનામત રાખવામાં આવેલ છે. હાલમાં આ ભાદર 1 ડેમ ઉપરથી રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેતપુર નવાગઢ નગરપાલિકા તેમજ અલગ અલગ ગ્રામજ્યોત યોજનાઓમાં પીવા માટેનું પાણી ડેમ સાઇટ ઉપરથી સપ્લાય કરવામાં આવે છે, જેમાં અત્યારે 31 ઓગસ્ટ સુધીનો જથ્થો જે છે એ અનામત રાખવામાં આવેલ છે.